હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે રશિયન સલાડ બનાવીશું। આ સલાડ છે તે ટેસ્ટમાં ખૂબ સરસ બને છે અને ખૂબ જ જલ્દીથી બની જાય છે। નાના અને મોટા બધાને પસંદ આવશે, તો જરૂરથી ટ્રાય કરી જોજો। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। સલાડ માટે સૌપ્રથમ અહીં મેં એક વાટકી મેયોનીઝ, એક વાટકી ક્રીમ લીધું છે, ગાજર, કાકડી, બટેકા બાફેલા અને એપલને કટ કરીને લીધા છે, વટાણા, લીલા વટાણા છે, મીઠું, દળેલી ખાંડ અને મરીનો પાવડર લીધેલો છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો અહીં મેં એક વાસણમાં પાણી લીધું છે, તેને આપણે ઉકળવા દેવાનું છે। પાણી ઉકળી જાય એટલે તેમાં આપણે જે કાચું ગાજર કટ કરીને રાખ્યું હતું તે એડ કરીશું। તેને આપણે થોડું એવું બોઇલ કરવાનું છે। તો આપણે તેને ગરમ પાણીમાં 4 થી 5 મિનિટ સુધી બોઇલ થવા દેવાનું છે। બહુ વધારે બફાઈ જાય તેવી રીતના નથી કરવાનું, કારણ કે આમાં જે ક્રન્ચીનેસ છે તે થોડી રહેવી જોઈએ। તે જ પાણીમાં આપણે વટાણાને બોઇલ કરવાના છે। તો હવે તે જ પાણીમાં જે વટાણા ગ્રીન લીધેલા છે, આપણે લીલા વટાણા, તે તેમાં એડ કરી અને તેને 2 થી 3 મિનિટ સુધી આપણે ઉકાળવાના છે। તો વટાણા બોઇલ થઈ જાય એટલે આપણે તેને લઈ લેશું। તો આવી રીતના ગાજર અને વટાણાને થોડા થોડા બોઇલ કરી દેવાના છે। તો આપણા ગાજર અને વટાણા છે તે રેડી છે। હવે આપણે સલાડ બનાવવાની શરૂઆત કરીએ। તો સલાડ માટે સૌપ્રથમ અહીં મેં એક બાઉલ લીધું છે, તેમાં આપણે મેયોનીઝ એડ કરવાનું છે। જેટલું મેયોનીઝ છે તેટલી જ સામે અહીં મેં ક્રીમ એડ કરી છે। તમે ઘરની મલાઈ હોય તે પણ એડ કરી શકો છો। હવે તેને બરોબર ફેટી લેવાનું છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું તો બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તેમાં અડધી ચમચી મરી પાવડર એડ કર્યો છે, દળેલી ખાંડ અને મીઠું સ્વાદ મુજબ તમે તમારા રીતે એડ કરી શકો છો। તેને બરાબર મિક્સ કરી દઈશું। ગાજર એડ કરવાના છે, બોઇલ કરેલા વટાણા, કાકડી, એપલ કટ કરેલું છે, બાફેલું બટાકું, બધું એડ કરી અને તેને બરાબર મિક્સ કરી દેવું। તમે આમાં તમારા પસંદ મુજબ વેજીટેબલ્સ અને ફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો। તમે કેપ્સિકમ, પાઇનેપલ એવા કોઈ પણ ફ્રૂટ કે વેજીટેબલ જે તમને પસંદ હોય તે તેમાં એડ કરી શકો છો। તો તમે જોઈ શકો છો આપણું રશિયન સલાડ છે તે તૈયાર છે। તો આપણે તેને સર્વ કરીએ। ટેસ્ટમાં ખૂબ સરસ બને છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો। થેન્ક યુ।